विद्यार्थी मित्रों स्टैंडर्ड पेयर सब्जेक्ट इंग्लिश यूनिट टू अनफॉरगेटेबल वॉल्ट डिज्नी रीड वन माय ब्रदर अनफॉरगेटेबल वॉल्ट डिज्नी એટલે કે અવિસ્મરણીય વોલ્ટ ડિઝની રીડ વન એનો જે આર્ટ છે રીડ વન અનફોર્ગેટેબલ વોલ્ટ ડિઝની અવિસ્મરણીય વોલ્ટ ડિઝની વિદ્યાર્થી મિત્રો અહીંયા સમગ્ર વિશ્વમાં વોલ્ટ ડિઝની આજે કોઈ પરિચયનો એનો મોહતાજ નથી બીજું કે તેણે તેનો જે ભાઈ જે છે વોલ્ટના ભાઈએ અહીં જે વોલ્ટનું શબ્દચિત્ર આલેખ્યું છે તેના સંઘર્ષની અને સફળતાની યાત્રાની પૂરેપૂરી એક માર્ગદર્શિકા દર્શાવેલી છે વિદ્યાર્થી મિત્રો જેમ જેમ આપણે વાંચન કાર્ય કરીશું તેમ તેમ તેના ચડતી અને પડતી એટલે કે સફળતા અને નિષ્ફળતા બંને તમને જોવા મળશે અહીંયા કહે છે માય ब्रदर वॉल्ट इज नो मोर यट हिज इन्फ्लुएंस लिंगर्स लाइक ए लिविंग प्रेजेंस ओवर द स्टूडियो वेर ही टर्न आउट द कार्टून्स नेचर फिल्म्स एंड फीचर्स मूवीज देट मेड हिम नॉन एंड लव्ड अराउंड द वर्ल्ड कहे छे के माय ब्रदर वॉल्ट इज नो मोर एटले के मारो भाई वॉल्ट अत्यारे जीवित नथी Yet his influence lingers like a living presence over the studio, where he turned out the cartoons, nature, films, and features, movies that made him known and loved around the world. કે છે કે મારો ભાઈ વોલ્ટ અત્યારે જીવિત નથી છતાંય અત્યારે પણ જેને કારણે તે સમગ્ર વિશ્વમાં અથવા તો દુનિયામાં જાણીતો થયો તથા તેને પ્રેમ સમાપ્ત થયો તે કાર્ટૂન્સ પછી કહે છે કે નેચર ફિલ્મ્સ અને ફીચર્સ મૂવીઝ જ્યાં બનાવી હતી તે સ્ટુડિયોમાં તેની ઉપસ્થિતિ સતત હજુ વર્તાય છે એટલે કે હજુ અત્યારે જીવનમાં અહીંયા નથી પણ તેની જે ઉપસ્થિતિ જે છે એ અહીંયા વર્તાઈ રહી છે ઇવન નાવ એઝ આઈ વોક અરાઉન્ડ ધ સ્ટુડિયો ક્રુ આઈ હાફ એક્સપેક્ટ ટુ એન્કાઉન્ટર ધેટ ટોલ કન્ટ્રી બોય ફિગર હેડ બોય ઇન થોટ અબાઉટ સમ ન્યુ પ્રોજેક્ટ કે છે કે અત્યારે પણ એમ કે છે હું જ્યારે સ્ટુડિયોમાં કામ કરનારાઓની વચ્ચે ફરતો હોઉં અથવા તો ચક્કર લગાવતો હોઉં ત્યારે મને મારું માથું નીચું એમ કહે છે કે માથું નીચું ગાલીને કોઈ નવા પ્રોજેક્ટના વિચારમાં મજબૂત અથવા તલ્લીન એવા એ ઊંચા પછી કહે છે કે દેશી છોકરાનો જાણે કે સાક્ષાત્કાર થાય છે What was so much the driving force behind all we did, from making movies to building Disneyland? कहते हैं कि that people constantly mention his name as if he were still alive. अहियाँ कहते हैं चलचित्रों बनावट की मानी ने मकान बनावा सुधी जे प्रवृत्तियों અમે કરતા હતા એ દરેકમાં વોલ્ટ અમારું એક પ્રેરક બળ હતું કે જેને પ્રેરણા આપી કહેવામાં આવે તો એમ એવરી ટાઈમ વી શો એ ન્યુ પિક્ચર ઓર ઓપન એ ન્યુ ફીચર્સ એન્ડ ડિઝનીલેન્ડ સમવન ઇઝ બાઉન્ડ ટુ સે આઈ વોન્ડર હાઉ વોલ્ટ વુડ લાઈક ઇટ હવે કે છે એમ એના નામને કે કે ઉલ્લેખ સતત કરતો જ રહ્યો આગળ એમ કે એ દરેક માં એક વર્લ્ડ અમારું પ્રેરક બળ હતો આગળ એમ કહી નાખ્યું છે અને પછી શું કે છે
હજુ એમ કે કે જીવિત ન હોય તેમ માણસો આજે માણસો અથવા તો લોકો એમ કે છે આજે ડિઝનીલેન્ડ એમ એના નામનો ઉલ્લેખ સતત કરતા જ રહે છે. જ્યારે પણ અમે નવું ચિત્ર બનાવીએ કે ડિઝનીલેન્ડમાં કોઈ પાસમેન કે છે ઉમેરો કરીએ ત્યારે કોઈકને એવું જરૂર પૂછી બેસે છે કે છે કે આઈ વોન્ડર હાઉ વર્લ્ડ વુડ લાઈક મી, કે છે મને આશ્ચર્ય થાય છે કે વર્લ્ડને આ બનાવવું કેવી રીતે ગમ્યો છે. એન્ડ વેન ધીસ હેપન્સ આઈ પર્સનલી રિયલાઇઝ ધેટ ઇટ વોઝ સમથિંગ બીંગ સેલ હેડ પ્લાનિંગ. હવે શું કે છે મને આશ્ચર્ય થાય છે કે વોલ્ટ એટલે કે તે એમ કે છે આ બનાવવાનું કેવી રીતે તેને એમ ગમ્યું હશે. અને જ્યારે પણ આવું થાય છે હું એટલે કે આવું થાય છે કે મને તરત જ વિચાર આવે છે અથવા તો થઈ આવે છે કે અરે એમ કે છે ફોર માય ઇમેજિનેટિવ ઇન્ડસ્ટ્રીઅસ બ્રધર લેફ્ટ ઇન અ પ્રોજેક્ટ ઇન પ્રોગ્રેસ ટુ કીપ ધ રેસ્ટ ઓફ અસ બિઝી ફોર મેની મેની યર્સ. હવે શું કે છે અરે આ તો એ જ છે એમ કે જેનું તેણે આયોજન કર્યું હતું. અમે બધા એમ કે છે કે વર્ષો સુધી કામ એમ કે છે વ્યસ્ત રહીએ એ માટે મારો એમ કે કલ્પનાશીલ પાછું કે છે ઇન્ડસ્ટ્રી લખ્યું છે કે ઉદ્યમી ભાઈ પૂરતું પાછળ છોડી ગયો છે. વોલ્ટ વોઝ એ કોમ્પ્લેક્સ ને અને વોલ્ટ કેવો હતો એમ કે છે કે કારણ કે છે કે ન સમજાય તેવો માણસ અથવા તો જટિલ માણસ હતો. કે વોલ્ટ એમ કે છે કે જટિલ માણસ હતો. ટુ ધ રાઇટર્સ, રાઇટર્સ એટલે લેખકો, પ્રોડ્યુસર એટલે પ્રોડ્યુસર જ લઈ લઈશું વિદ્યાર્થી મિત્રો, એન્ડ એમિટેટર્સ એટલે કે એનિમેશન જે કરનાર જે છે તે એમિટેટર્સ, હું વર્ક વિથ હિમ, હી વોઝ એ જીનિયસ હુ હેડ એન એક્સ્ટ્રા ઓર્ડિનરી એબિલિટી ટુ એડ એન એક્સ્ટ્રા સ્ટ્રોક ઓફ ઇમેજિનેશન ટુ એની સ્ટોરી ઓફ આઈડિયા. અહીંયા કે છે લેખકો છે, પ્રોડ્યુસર તથા એનિમેશન ફિલ્મ્સ બનાવનાર જે છે એ તમામ માટે એ એક વિચક્ષણ પ્રતિભા ધરાવતો હતો. જેની પાસે કોઈ વાર્તા કે વિચારમાં જેની કલ્પના શક્તિથી કશું વિશેષ ઉમેરવાની અસાધારણ ક્ષમતા જોવા મળતી હતી. ટુ ધ મિલિયન્સ ઓફ પીપલ હુ વોચ હિઝ ફિલ્મ હિઝ ટીવી શો, હી વોઝ એ વાર્મ કાઇન્ડલી પર્સનાલિટી બ્રિંગિંગ ફન એન્ડ પ્લેઝર ઇન ટુ ધેર હોમ. કે છે કે લાખો લોકો એમ અથવા તો લાખો માણસો તેનો ટીવી શો જોતા અથવા તો નિહાળતા એ તમામ માટે તેમના મકાનોમાં અથવા તેમના ઘરોમાં મનોરંજન અને ખુશી લાવનાર એક હૂપ આપનાર બીજું છે કે છે કરુણાસભર વ્યક્તિત્વ હતું એમ કે છે એટલે કે તેની પાસે જે વ્યક્તિત્વ હતું એમ કે છે કે વ્યક્તિને હૂપ આપનાર છે પછી કરુણાસભર આ બંને એવા પ્રકારનું વ્યક્તિત્વ ધરાવતો હતો. ટુ ધ બેન્કર્સ હું ફાઇનાન્સ ધ અસ આઈ એમ શ્યોર હી સીમ્ડ લાઈક એ વાઇલ્ડ મેન હેલ્પ બેન ફોર બેંક તસી. હવે શું કે છે મને તેની ખાતરી છે કે તેને એટલે કે વોલ્ટને નાણા આપનાર બેંક્સને પણ જે દેવાળું જે છે એ કાઢવાની પૂરેપૂરી શક્યતા ધરાવનાર ઉદામ વ્યક્તિત્વ લાગતું. બેંક રપ્તસી બરાબર, બેંક રપ્તસી થયેલું નિષ્ફળ એ બાબતની અંદર તે એમ કે છે કે નિષ્ફળ નીવડે કે છે. ટુ મી
He was my amazing kid brother, full of impractical dreams that he made come true. હવે શું કે છે? ભારા માટે તો એમ કે છે કે એ એક એવો અદ્ભુત ભાઈ હતો. એવો લાગે છે કે એવો અદ્ભુત ભાઈ હતો જેને કે છે કે ઇમ્પ્રેક્ટિકલ પ્રેક્ટિકલ નું ઇમ્પ્રેક્ટિકલ કરી દીધું. વિરોધી વિરોધ ઓપોઝિટ પર છે કે છે કે બિન વ્યવહારુ. પછી કે છે કે ડ્રીમ્સ અને સ્વપ્નો ને હી મેડ કમ ટ્રુ, કે જેને એમ કે છે કે સાકાર કરી બતાવેલું છે. ટ્રુ નું ઓપોઝિટ કરવું હોય તો વિદ્યાર્થી મિત્રો ફોલ્સ થઈ જશે. ધ એપલ ઓર્ચાર્ડ, ઓર્ચાર્ડ સિમિલર ઓર્ચાર્ડ, ઓર્ચાર્ડ એટલે ગ્રો ફરોળી જે વાડી જે છે તે એમ કે છે. એન્ડ વિપિંગ વિલોઝ, વિલોઝ સિમિલર વિલો એટલે કે નેતર જેવું એક ઝાડ આવે છે વિદ્યાર્થી મિત્રો, એટલે કે વૃક્ષ. ધ એપલ ઓર્ચાર્ડ એન્ડ વિપિંગ વિલોઝ સ્ટેન્ડ ગ્રીન એન્ડ બ્યુટીફુલ એટ અવર ઓલ્ડ ફાર્મ. વેર વોઝ કેચ હિઝ ફર્સ્ટ એનિમલ્સ. હવે શું કે છે? જ્યાં વોલ્ટ એમ કે છે કે સૌ પ્રથમ જે પ્રાણીઓના રેખાચિત્રો બનાવ્યા હતા એ સુંદર એમ કે છે કે બ્યુટીફુલ એમ કે છે સુંદર લીલી છમ સફરજનની પાડીઓ અને હર્યા ભર્યા ઝાડવા ધરાવતું અમારું જૂનું એટલે કે જૂની વાડી આજે પણ છે. એટલે ત્યાં હજુ પણ તે વાડી જે છે એ આજે પણ ત્યાં હયાત છે. કે છે ઓલ્ડ નો ઓપોઝિટ વિદ્યાર્થી મિત્રો ન્યુ કરી દઈશું, બ્યુટીફુલ નો ઓપોઝિટ અગલી થઈ જશે. આઈ રિકોલ હાઉ વોલ એન્ડ આઈ વુડ સ્નગલ ટુગેધર ઇન બેડ એન્ડ હિયર ઇન હોન્ટિંગ વિશલ ઓફ એ લોકોમોટિવ પાસિંગ ઇન ધ નાઇટ. હવે કે છે મને યાદ આવે છે, એટલે કે મને આજે પણ યાદ આવે છે કે એમની વોલ્ટ અને હું કેવા પથારીમાં એકબીજાને લપાઈને સૂતા અને રાતે પસાર થતી ક્યાંથી કઈ લખ્યું છે ઓફ એ લોકોમેટિવ પાસિંગ ઇન ધ નાઇટ. કે છે કે એકબીજાની સાથે કે છે કે લપાઈને સૂતા અને રાતે કે છે કે જયારે પસાર થતી ટ્રેન ની બી ક્લાસ દેખાતી એમ કે છે કે વિશલ સાંભળતા. અવર અંકલ માઇક વોઝ એન એન્જિનિયર. કે છે અમારા કાકા એમ કે છે કે માઇક એન્જિનિયર હતા. એન્ડ હી હેડ ગ્રો હિઝ વિશલ, અને એ માત્ર એમ કે છે કે અમારા માટે આગળનું વાક્ય છે વિદ્યાર્થી મિત્રો એન્ડ હી હેડ ગ્રો હિઝ વિશલ વન લોંગ એન્ડ ટુ શોર્ટ જસ્ટ ફોર અર્થ. એટલે કે છે કે એ માત્ર એમ કે છે કે અમારા માટે એક લાંબી અને બે ટૂંકી વિશલ એટલે કે સિસોટી વગાડતા. વોટ નેવર લોસ્ટ હિઝ લવ ફોર ટ્રેન્સ. એટલે હવે શું કે છે વોટ ને એમ કે છે કે ટ્રેન એટલે ગાડી, આપણે અહીંયા ટ્રેન એટલે ટ્રેન પણ લઈ શકાય વિદ્યાર્થી મિત્રો, ગાડી પણ લેવાય. એમ કે છે કે ગાડીઓ પ્રત્યે એમ કે છે કે પ્રેમ ક્યારે ઓછો થયો નહોતો. બીજું કે છે યર્સ લેટર, લેટર ના બે અર્થ વિદ્યાર્થી મિત્રો, એલએટીઆર લેટર એટલે પછી અને એલઈડબલટીઆર લેટર એટલે પત્ર. એન ઓલ્ડ ફેશન ટ્રેન વોઝ વન ઓફ ધ ફર્સ્ટ એટ્રેક્શન એટ ડિઝનીલેન્ડ. હવે કે છે વોઇટને કેમ કે છે કે ગાડીઓ પ્રત્યે કોઈ લગાવ ન હતો એટલે કે ઓછો ન હતો. બીજું કે છે કે વર્ષો પછી ડિઝનીલેન્ડમાં એક જૂના જમીન જૂના જમાનાની એમ ઓલ્ડ કહીએ છીએ એમ કે એ ગાડી એમ કે છે કે એના શરૂઆતના આકર્ષણોમાંની એક બની હતી. એટલે કે જ્યારે તેને કર્યો છે ત્યારે આ ગાડી જે છે એ એના તે પ્રમાણે બની હશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે એક્ઝામ ની અંદર પેરેગ્રાફ પૂછાય છે અને પેરેગ્રાફ નહીં પેરેગ્રાફ પ્રશ્નોના જવાબ શોધવાના હોય છે. બીજું કે પાઠની અંદર જે એક પેરેગ્રાફ આવે છે પેરેગ્રાફ મને બે કે ત્રણ ખાલી જગ્યા પ્રમાણે આવે છે. ખાલી જગ્યાની અંદર સ્પેલિંગ આડાવરી તમને ત્યાં ઉપર આપેલા હશે, એ સ્પેલિંગને આધારે તમારે કયો એને
अनुकूल आवे छे एवो स्पेलिंग तमारे दाखला तरीके अहीं लखी के वॉल्ट नेवर लॉस्ट हिज लव फॉर ट्रेन्स इयर्स लेटर एन ओल्ड फैशन ट्रेन वॉज वन ऑफ द फर्स्ट एट्रेक्शन एट डिज्नीलैंड। दाखला तरीके अहीं लेटर शब्द ने नीचे एले खाली जगह आपी दीधेली होय बीजी कोई जगह एट्रेक्शन नीचे खाली जगह आवेली हो तो हवे ए शब्द स्पेलिंग तमारे ते आपेला हशे नहीं अने ए तमारे ते उपर लाइन में आपेला छे अने ए प्रमाणे तमारे एमांथी त्रण के चार जे स्पेलिंग होय एमांथी तमारे योग्य कयो अनुकूल आवे छे ते तमारे जवाब लखवानो छे। बीजुं के तमारे आ आना आधार एक्सट्रेक्ट ना प्रश्नों ना जवाब पण तमारे नोटबुक नी अंदर लखवाना छे अने तैयार पण तमारे करवानुं छे। थैंक यू।